દીકરી જયનના મયનના માંડવાની હેઠ બેઠા છે ત્યારથી એની આંખમાં ટપક ટપક આહુડા પડે છે એનું કારણ શું અરે ભાઈ દીકરી હારે જાતી હોય તો રોતી જ હારી લાગે આહાહા મને એવું લાગે છે કે તમે કે દીકરી વરાવી નહીં લાગે હા બ્રો વેવાયની વાત મેં ત્રણ દીકરીઓ વડાવી એમ પણ મારી દીકરી કોઈ દી આંગણેથી રડી ન જાય કેમ કઈ કઈ કામ ખૂણામાં બેહીને જમાઈ રોયલી એના કઈ રીહ ધોખા હોય નહીં એ હાસી વાત વેવા હાસી વાત ને એ હાસી વાત અને વેવા કર્યાવરનું શું છે કર્યાવર તો તમે મોઢે ચડીને માંગો છો વેવાણ કેમ એવું કર્યાવરને નથી ભૂખ છે ભૂખ નથી પણ અમે બધાની ઘરે બધાની વહુ પૈણીને આવે અને અમે કર્યાવર જોવા જાતા હોય અને મારા દીકરાની વહુ પૈણીને આવે અને આ બાયું બધું આવે કર્યાવર જોવા બધા બેનો હા છે એ બધા જોવા આવે અને એમાં કઈ ચીજ વસ્તુની ખામી હોય તો તમારી ને મારી વેલ્યુ શું વેવા એ હાસી વાત વેવાણ તમારે માંગવું નહીં પડે બધી વસ્તુ તમે જેટલી લિસ્ટ કરી દીધી ને એટલી બધી વસ્તુ મોકલાવી દીધી સોફા સેટ મૂક્યો હા મૂકવાનો જ હોય ને વેવાણ કબાટ કબાટે મૂક્યો ટીવી એ મૂક્યો ક્યુ એલઈડી ઓલું દિવાલમાં ચોટી જાય હા દિવાલમાં ચોટી જાય એવું સોની કંપનીનું મૂક્યું છે વેવાણ પણ રિમોટ ન મૂકતા કેમ વેવાણ ટીવી રિમોટ નો ન્યા શું કામ છે ટીવી વિનાનું રિમોટ સારું લાગે હે બાયું ખોટું હોય તો કયો પણ ન્યા રિમોટ નું શું કામ છે હું કેવી રિમોટ જેવી રહી એમ વેવાણ ટીવી હામો બેહું આપો આપ મંડે ચેનલ ફરવા એમ હા એ ખાસી વાત વેવાણ તો કાઢી લઈશું હવે બીજું શું? તમારી દીકરી જો ને હરખા આયલા ને હા વેવાણ તો હું પણ સાક્ષાતમાં કૌશલ્યા થઈને રહીશ હા પણ જો આવતા આવે તો વહુ પણ બતાવ્યું હા મારી હામો લાંબા ટૂંકા હાથ કર્યા જીબા જોડી કરી હા તો વેવાણ મને પણ કોકિલા મોદી હાર નહીં લાગે હો ખાસી વાત છે વેવાણ પણ અમે અમારી દીકરીને એવા સંસ્કાર દીધા જ નથી એ ઈ તો ભૈરું નારિયેલ કહેવાય ન્યા આવે પછી ખબર પડે હાસનભાઈ એ તો કાઈ વાંધો નહીં વેવાણ ન્યા હરખા આયલા ને તો ચાવીનો જોડો હોપી હા. મારે તમારે વેવાઈને બધાયને જાત્રા કરવા વયું જાવું છે કઈ સુરત બાજુ સુરત ન જાવ સુરત શું છે તો ખેલીકોર જવાનું કાશી મથુરા ગોમતીજી તિરુપતિ બાલાજી જાવું પણ ત્યાં સેલે જાવું છે કેમ ત્યાં જઈને એટલે ટકા કરાવવો પડે ને મારે વાળ જો બહુ લાંબા છે ત્યાં જઈ પછી ટકો કરાવવો પડે તમે કયું શેમ્પુ વાપરો વેવાણ હું પતંજલિ નું ઠેક અને આ બેન માં ઈ તો કઈક વાપરે છે મને નથી ખબર ઈ આઈવાસ કેદું ના જાતાય નથી કેમ વેવાણ એની ખાઈ વરાવાની ઈચ્છા નથી માર નણંદ છે આઈવાસ છે જાતાય નથી કેદું ના હારું વેવાણ જાજી વાતું ના ગાડા ભરાય હા, સમય બહુ વીતી ગયો છે હા, વેવાણ. બેન બાને ઓછું રોવડાવજો હા વેવાણ ત્યાં હજી અમારે ફોટા પાડવાના બાકી છે એમ જો આઈને રોઈ લે તો મેકઅપ હોય જાય પછી હોય એવા મોઢા આવશે કાઈ વાંધો નહીં વેવાણ એટલે હારું જાજા કરીને જય શ્રી કૃષ્ણ હા ચાચા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ રીત કરી બેટા સગુણા હા માતા હે મારા કાળજાના કટકા હા માતા દીકરી રાજની હોય કે રંગની હોય મારા બાળ આજે દીકરી તો સૌના સાસરી અંદર જ શોભે બેટા હા માતા અને તારું નામ તો સગુણા છે મારી લાડલી તારે આટલા બધા વિલાપ ના કરવાના હોય બેટા અને હે મારા બાળ આટલું બધું રડસ શા માટે બેટા કારણ શિવરણીનો સુરાગ છે અરે મારા બાળ આટલું બધું રડાય નહીં દીકરા આજે બેટા જાણું છું આજે તારે કઈ વાતનું ખોટું છે બેટા હા માતા આજે જાણું છું આજે તારે એક વિરેલાને હામ છે મારા બાળ કોઈ માં બેન દીકરીને પૂછે તે ખરા બેટા કે આજે જેના બેનડીને વીરો ન હોય એની ઉપર વિપતની વેળા કેવી પડે છે જેની માને કંદોતર જેવો દીકરો ન હોય ઈ માને જઈને પૂછે છે બેટા કારણ કે આજ તારા કર્યાવરની અંદર કોઈ જાતની ખામી આવવા નથી દીધી બેટા હા માતા આજે તારા કર્યાવરની અંદર કોઈ જાતની ખામી આવી હોય ને મારા બાળ તો આજે તમારી જનેતાને સયર ગણીને માફ કરી દે છે બેટા ના માતા છે મારી નાની. એ મારા બા
મારા કાળજાના કટકા. આટલા બધા વિલાપ શા માટે કરે છે મારી લાડલી? હજી તો તમે પકરલ ગઢની ધરા ઉપર ઊભા છો, તમારા બાપની ધરા ઉપર ઊભા છો બેટા. હા માતા, જાણું છું. આટલું બધું રળાઈ નહીં ને આટલો બધો વિલાપ ન કરાય બેટા. કારણ કે આજે તમારે આજે પોકરલ ગઢ છોડીને પિંગલ ગઢની અંદર જવાનું છે બેટા. કોઈ દિવસ તો સાસુ જેઠાણી નણંદ તો તમને કડવા બે વેણ કહેશે મારા બાળ. તો આજ કડવા વેણ સહન કરી લેજે મારા બેટા. કારણ કે આજે પોકરલ ગઢની અંદર મીઠ ના માનતી મારા લાલ. અને જોજો તમારા પોકરલ ગઢની અંદર કોક દી કે મીઠ મંડાઈ જશે ને તમારી મા બાપની પાઘડી હેઠ ઉતરી જશે બેટા. આજે તમારા મા બાપને જેલના ઘોટાળાના વારા આવશે મારા બાળ, જેલના ઘોટાળાના વારા આવશે બેટા. હા માતા. કારણ કે આજે તમારા હૈયાની અંદર હામ હોય યા આજે તમારી જનેતાને કહેતા જાઓ બેટા, તમારી જનેતાને કહેતા જાઓ આજે તમારી માં સિવાય કોઈ સાંભળશે નહીં મારા બાળ, કોઈ સાંભળશે નહીં. હા માતા. માતા, હા મારા કાલ સવારનો સૂરજ જગતા જ અમે પિંગળગઢ નગરીમાં હશું માતા. હા મારા બાળ. દિવસો જાતા, સમય જાતા, પિંગળગઢ નગરીમાં કોઈ સારો મોડો તહેવાર આવશે માતા. હા બેટા. મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે માતા. હા મારા બાળ. પણ આ તારી અભાગણી સગુણાને તો વિરોધશે નહીં માતા. આજ મારા મામેરા લઈને કોણ આવશે માતા? કોણ આવશે? આજે ઈશ્વર ઉપર સાંભળે રાખજે મારા બાળ. આજે જેવા વિધાતાના લેખ લખ્યા છે, વિધાતાના લેખની અંદર કોઈ મેખ ના મારે બેટા. કારણ કે આવા વિલાપ છોડીને સંસ્કૃતિ શાસ્ત્ર સીધાઓ મારા બાળ, સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા. પણ લીલી હોય જો ને આવેલી બળી. હા મારા અરે રે એની શીતળ હોય જો ને સાય. હા મારા બાળ. પણ જેના બાળપણમાં માવતર મરે. આટલો બધો વિલાપ ના કર બેટા. અરે રે એને ચારે દસોના વાવાય. હા મારા કાળ. અરે રે એને ચારે દસોના વાવાય. આવી રૂડી આંબલિયાની ડાળ એ જ કોરે બાંધ્યો હીરનો રે માણરા. હા બેટા. આવા સુખ દુઃખની સંગ્રામ સામે વીતે મારું જીવતર જો. હા બેટા. આટલો બીજો વલપ નો કર મારી લાડલી. હે માતા તમારે. હા મારા બાળ.
માતા તમારે દેવું હોય તે દેજો લડકીને જાવો સાસરે રે માણારા હે મારી વાતો હા માતા આવે રોડે આંબલિયાને ડાળ એ જ કોરે વાજો ઈરાનો રે માણારા માતાય દીદા મમતાના દાન એ તેની રે વળાવે યારે માણારા અરે બાપુ હા બેટા આજે તમે જાણો તો છો ને બાપુ કે તમે તમારી લાડકી સગુણાને કેની ઘેર વડાવો છો બાપુ આજ 20 વર્ષથી વેરી હતા અને 22 વર્ષથી જેના બોલા હતા બાપુ આજે એને તમે વેવાયું તો ધાર્યા છે બાપુ પણ દુઃખ દેવામાં તો જરાય ખામી નહીં રાખે બાપુ પણ બાપુ તમે કોઈ વાતની ચિંતા ના રાખતા બાપુ હું પણ એક સતી માતા અને સિદ્ધ પિતાની દીકરી છું બાપુ તમારી પાઘડીને કલંક લાગે એવું કામ તો અમે ક્યારેય નહીં કરીએ બાપુ ક્યારેય નહીં કરીએ હા બેટા સગુણા એ આવી રોડી આંબલિયાની ડાળ કોરે બાંધ્યો હીરનો રે માણારા તમારે હા બેટા સગુણા બાપુ તમારે દેવું હોય તે દેજો રે બાપુ તમારે દેવું હોય તે દેજો બેનબાને જાવું વેગળું રે
गोटे बांधो हीरनो रे मारा गोटे बांधो हीरनो रे मारा तारा बापू ये दीदा बेटा कालो जड़ा नादानो लगली ने हे ते बड़ा रे बाराबा हिजगरी ने हे तेरे बड़ा रे रुदन ना करे हमारा बाप मुझ द्वारे थी पंखीड़ा हसता मुखड़े जाजो रे हसता मुखड़े जाजो रे विदाय केरी वेला समझी गीत मधुरा गायो रे ए बेटा गीत मधुरा गायो रे पंखी मेलानी आछे वातू पंखी मेलानी आछे वातू आजे विखरवानी वेला रे ओ लाडली आज विखरवानी वेला रे कोण जाने क्यारे पाछा कोण जाने क्यारे पाछा મળશું સાથ સંગાથે રે ઓ બેટા મળશું સાથ સંગાથે રે ભોજ દ્વારે ઓ પંખીડા ગીત મધુરા जोरे हसता मुख देगा जोरे।